તો ડેટા મેપિંગ એન્ડ ટ્રાન્સફર. ડેટા મેપિંગ એન્ડ ટ્રાન્સફર શું છે? તો ભાઈ આપણે જે પેલું જોયું હતું ને કે તમારો ડેટા એક જગ્યાએ આવે છે, મતલબ પીએલસી નો ડેટા તમારો. હવે હા, તમને એ સમજવું બહુ જરૂરી છે કે કઈ રીતે શું વર્ક કરે. તમે છે ને જ્યારે કોલ કરો છો, મતલબ તમે અહીંયા સેટિંગ તો કરી દીધું કે મને com1 union 485, પણ એટલે એ સેટિંગ કરીને બેઠો છે, પણ જો તમે એને યુઝ નથી કરતા એ ચેનલ ચાલશે, બરાબર. હવે હું કોઈક જગ્યાએ એને યુઝ કરું છું, મતલબ કે હું પોર્ટ 1 ને હું અહીંયા આગળ ખાલી નાખું છું ને કે ભાઈ અહીંયા મને ડેટા જોઈએ છે com1 માંથી પીવી ડેટા જોઈએ છે સ્ટેશન 1 નો. અહીંયા આગળ જો હું લખું છું ને એટલે એ બોન્ડેડ છે કે અહીંયા એ ડેટા લાવવા માટે એ પેલો કોમ પોર્ટ ને યુઝ કરીને ત્યાંથી એ ડેટા જઈને લાવશે, તો જઈને એ ત્યાં કોલ કરશે. હવે વાત શું થઈ કે તમે એ તો ડિફાઇન કરી દીધું અહીંયા આગળ કે ભાઈ આ કોમ પોર્ટ 1 એટલે RS485 છે અને આ પીએલસી સાથે જોડાશે, એવું તો તમે ડિફાઇન કર્યું. તમે માંગ્યો ડેટા, પણ તમે HMI માં કોઈ બી જગ્યાએ એ ટેગ યુઝ કર્યો ને, ટેગ હંમેશા કેવી રીતે યુઝ થાય છે તમે HMI ના સ્ટ્રક્ચરમાં જોયું હશે, કમ્પલસરી તમારે આખો પાથ આપવો પડે કે ભાઈ com1 એની પીવી અને એનું આ મોડબસ હોય તો com2 એનો 3x 4x અને એનો એડ્રેસ આ અને એની સ્લેવ આઈડી આ. તમે સ્ટેશન નથી કરતા તો ડિફોલ્ટ રહે છે. આ ડિફોલ્ટ ક્યાંથી આવે છે? આ જે ડિફોલ્ટ છે ને એ ડિફોલ્ટ તમારી આવે છે અહીંથી. જે આપણે પહેલા બધી વસ્તુ ક્યાંક ને ક્યાંક કનેક્ટેડ છે, મેરે નથી આવતું. પણ જો તમે અહીંયા આગળ સ્લેવ આઈડી ને 1 2 3 કરો તો મતલબ તમારું પોર્ટ, તમારી સ્લેવ આઈડી અને તમારું એડ્રેસ, મતલબ એ એક્ઝેક્ટ ટેગ પકડશે, એ પકડી અને તમને એ ડેટા અહીંયા લાઈન આપશે. એટલે હવે અહીંયા આગળ જે મળે ને કે આ એસ્ટાબ્લિશ તો થઈ ગઈ, પીએલસી સ્લેવ આઈડી 1 હોવી જોઈએ, એની અંદર આ એડ્રેસ ઉપર એ ડેટા પડેલો હોવો જોઈએ, તો એ અહીંથી લઈને અહીંયા કોમ્પોર્ટ 1 ઉપર લાઈને મૂકી દે. ડેટાને સમજવા આ રીતે બહુ જરૂરી છે. એટલે આ ડેટાને મેપ, મતલબ તમારે ડેટા કેવી રીતે આવ્યો ને એ સમજવાનું. હવે તમારે એ ટેગનો ડેટા અહીંથી અહીં com1 માં આવી ગયો. હવે com1 it is one type of Mumbai port, કંડલા પોર્ટ. તમારો ડેટા ક્યાં પડ્યો છે? મુંબઈ પોર્ટ પર આવીને પડ્યો છે. તમે એનું કંઈક કરો છો તો આગળ યુઝ થશે, નહીતર ત્યાં એમ પડી રહેશે. તમે અહીંયા શું કર્યું? ભાઈ મેં તો અહીંયા ડિસ્પ્લે કરી દીધું, મારી વાર્તા પતી ગઈ, તો એ એને આગળ કંઈ કરશે નહીં, કારણ કે આ આગળ ના વધાય વાળી વાત છે. તમે એને સિસ્ટમને કહેવું પડશે કે મારે એને કંઈ કરવું છે. તો હું એક એપ્લિકેશન કહું છું કે ભાઈ મારે એકચ્યુઅલી એવું કરવું છે કે com1 માં ડેટા લઈ એને મેમરીમાં સેવ કરાવવો છે, એટલે HMI માં ડેટા લોગિન થાય અને એને com2 ઉપર ટ્રાન્સફર કરવો છે. સોરી, એની વચ્ચે એક વાત લાવું કે મારે એને પ્રોસેસ કરવું છે કે એ ડેટા સેવ થયો, એ સેવ એ રજિસ્ટરની સાથે હું અંદર એક મેમરીમાં એક ડેટા સેવ કરાવું છું કેલિબ્રેશન માટે. એટલે હવે સમજો કે com1 નો ડેટા આવ્યો, એને મેં મેમરીમાં સેવ કરાયો HAW, ચલો એઝ ઇન હું એક પકડું કે com1 નો રજિસ્ટર 1 આવ્યો, એને હું સેવ કરાવું છું HAW 100 માં. હવે હું એને આગળ મેપ કરાવું છું, મારે ખાલી ડેટા મોકલી દેવો છે આગળ, બરાબર. તો હું એને com2 માં રજિસ્ટર 1 માં જાય તો જાતે જશે ના. તો હવે એના માટે છે ને 2-3 અલગ અલગ ઓપ્શન છે. ક્યાં તો હું એક સ્ક્રિપ્ટિંગ કરીશ, એટલે આ સ્ક્રિપ્ટિંગ ને આગળ લેવા જોઈએ, કારણ કે સ્ક્રિપ્ટિંગ એના માટે જ હોય છે. આવું જ બધું ગોળ ગોળ તમને જાતે કરતા આવડવું હોય તો બરાબર. એ બંનેનો યુઝ એમાં જ છે. ક્યાં તો સ્ક્રિપ્ટ થી કરીશ, ક્યાં તો મને HMI પોતાનું કોઈક ઇન્ટરનલ ફંક્શન આપશે કે જેનાથી હું એ વસ્તુ કરી શકું, બરાબર. બેમાંથી એક રીત થાય. ક્યાં તો હું હાર્ડ કોડેડ કરીશ, તો મને અહીંયા સ્ક્રિપ્ટ આપે છે, હું અહીંયા આગળ લખી નાખીશ, એકદમ સાદો પ્રોગ્રામ લખી શકું કે ભાઈ વર્ડ 1 com1 પીવી. સોરી, મારે પહેલા તો સેવ ક્યાંક કરાવવું છે, તો HMI માં
HAW 100 માં નાખવું છે મારે વેલ્યુ. 100 આવી ગયું. લોકલમાં પેલા આવે એ. હા, એને લોકલ વર્ડ ફોર્મ 1 PV બરાબર, સ્ટેશન 1 સ્લેવ આઈડી 1. તો આ શું થયું? આનો મતલબ કે આ જે ડેટા હશે ને એ આમાં પડશે. ઓકે. સ્ક્રિપ્ટ થી આ મેટર થઈ તમારો ડેટા મેપ થયો. મતલબ જે કોમ 1 મતલબ મુંબઈ આવીને પડ્યો હતો એને તમારે જ્યાં લઈ જવો હતો ત્યાં તમે લઈ ગયા. ઇન્ટરનલ મેમરીમાં હજી બહાર નીકળ્યો ના. બરાબર. હવે વાત આવે નેક્સ્ટ કે હવે એ ડેટાને હું બહાર કરાવું છું કે ભાઈ હવે મારે કોમ 2 માં એ ડેટાને નાખવો હોય તો અહીંથી કોમ 2 સિલેક્ટ કરીશ. એ મોડબસ છે. મોડબસ ડેટા 40001 ઉપર મારે નાખવો છે સ્લેવ આઈડી 1 ઉપર. આવી ગયો. ઇઝ ઇક્વલ ટુ આ સ્ક્રિપ્ટને તમારે એવી રીતે સમજવાની કે દર 100 મિલી સેકન્ડે આ દર એક નવી સ્ક્રિપ્ટ આવે ને એનો મતલબ જ એ થાય કે હું દર અહીંયા 100 લખું ને તો 100 × 10 મિલી સેકન્ડ એટલે એક સેકન્ડમાં આ સ્ક્રિપ્ટ ટાઈમિંગ ઉપર રન થશે. ચલો એના ઉપરથી ફટાફટ સ્ક્રિપ્ટ નું આઈડિયા આપી દઉં. સ્ક્રિપ્ટ છે ને 3 ફોર્મેટમાં કામ કરે છે. એક ઇનિશિયલાઇઝ, એક ક્લોઝ, એક ટાઈમિંગ અને એક ટ્રિગર. એના વર્ડ ઉપરથી જ નક્કી થાય છે. ઇનિશિયલાઇઝ નો મતલબ એ થાય કે એક વાર રન થાય જ્યારે ચાલુ થાય. ક્લોઝ નો મતલબ એ થાય કે બંધ થાય ને ત્યારે એક વાર રન થાય. ટાઈમિંગ નો મતલબ એ થયો તમે 1 સેકન્ડ નાખીને તો દર 1 સેકન્ડે એ રન થાય. અને ટ્રિગર નો મતલબ એ થયો કે તમે કોઈ પીએનસી કે એનાથી કંઈક ટ્રિગર કરો કે એ બીટ જ્યારે ટ્રિગર થાય ને ત્યારે એ રન થાય. ત્યારે આ એક આખી સ્ક્રિપ્ટ ઉપરથી લઈને નીચે સુધી એકવાર રન થઈ જાય. આપણે ટાઈમિંગ પર મૂકી દીધી. આમાં છે ટાઈમિંગ બરાબર. તો આ પોર્ટ 1. તો આ શું થશે તો ભાઈ પોર્ટ 1 નો ડેટા HAW 100 માં જશે અને 100 નો ડેટા 2 માં જતો રહેશે. હવે આમાં સમજો તમે શું કર્યું તો આનો ડેટા આમાં નાખ્યો અને આમાંથી લઈને આમાં નાખ્યો એટલે હવે અહીંયા રેડી પડ્યો. હવે આ તો સ્લેવ છે કારણ કે સામે ગેટવે છે. જે ગેટવે ડેટા લે છે મતલબ શું થયું એકચ્યુઅલી આ ઊંધું થયું. અહીંથી આને ડેટા લીધો. સોરી એક મિસ્ટેક છે. બધું એ બરાબર હતું. એટલે અહીંથી ડેટા અહીંયા ગયો. અહીંથી ડેટા અંદર ગયો. અહીંથી ડેટા નીકળીને કોમ 2 માં ગયો. હવે અહીંયા પડ્યો છે. હવે અહીંયા જ્યારે માગશે કોઈ ત્યારે મળશે. જેમાં આપણે જોડ્યું આઈડેન્ટિટી તો એ ડેટા અહીંથી અહીં ગયો. સો ઇટ ઇઝ કોલ્ડ ડેટા મેપિંગ. ડેટા એમને નથી પડતો. તમને મગજમાં જવું જોઈએ કે ભાઈ તમે એવું નક્કી કર્યું છે કે કોમ્યુનિકેશનમાં આ 601 નંબર પર દર વખતે એ દર કેટલા ટાઈમ પછી 2000 મિલી સેકન્ડ એટલે 2 સેકન્ડ પછી એ પર્ટિક્યુલર આવા જેટલા મોડબસના ડેટા હશે ને કોમન પર ડેટાને તેથી માગતું રહેશે. એટલે ત્યારે તમારો ડેટા અહીંયા આવે છે. ત્યાંથી ઇન્ટરનલ દર સેકન્ડે જાય છે. એ જ સેકન્ડમાં એ પોર્ટ 2 માં આવીને પડી રહે છે. હવે સામે IoT ગેટવે જ્યારે ડેટા માંગે ત્યારે એની જોડે જાય છે. ડેટા આવી રીતે ગોળ કરે એ વસ્તુ આવે છે ડેટા મેપિંગ. હવે એના ઇન્ટરનલ ફંક્શનાલિટી બી અમુક વર્ઝન આપે બરાબર. મેપિંગમાં સેમ વસ્તુ બીટ અને વર્ડમાં આવી જ રીતે પાસ થાય છે. હવે એક ગ્રાફિકલ ફોર્મેટ છે કે મારે જે સ્ક્રિપ્ટમાં લખ્યું મને સ્ક્રિપ્ટમાં નથી લખ્યું. ડેટા ટાઈપ 16 બીટ સાઇઝ. આમાં બી જેમ સ્ક્રિપ્ટમાં સિલેક્ટ કરતા હતા કે ભાઈ કોમ 1 નો ડેટા PV 0 સ્ટેશન 1 નો ડેટા. ડેટા ટાઈપ શું હતી એની 16 બીટ સાઇઝ. હવે કેલ્ક્યુલેશન નથી કરવાના. રીડ રાઇટ બંને છે કે ખાલી રીડ કરવાનું છે તો રીડ કરવાનું છે ખાલી સ્કેનર માંથી લઉં છું. અપડેટ ફ્રીક્વન્સી જનરલ કે થરો. થરો મતલબ જેવું ઇન્સ્ટન્ટ અને જનરલ મતલબ એ પોતાની રીતે નક્કી કરશે ક્યારે લેવું બરાબર. એની લેન્થ 1 છે. મેપિંગ જો હું આ લખું છું તો એ કંટ્રોલ થાય છે કે ભાઈ એક બીટ ઓન કરીશ ને તો જ આ ડેટા ટ્રાન્સફર થશે. એ અહીંથી સિલેક્ટ થાય. જો હું કરું છું તો હું અહીંથી સિલેક્ટ કરીશ કે ભાઈ HAX આ બી HDX HAX એટલે ખબર પડવી જોઈએ બીટ એ X માં આવશે
અને વર્ડ એનો મતલબ એ થયો કે HAX મતલબ હું બીટ સિલેક્ટ બી રાખું છું. હવે અહીંથી લખું છું. હવે હા HMI ને બધામાં રજિસ્ટર સેમ રહેશે. હું અહીંયા 100 નાખીશ ને, હવે મેં વર્ડ બી 100 વાપર્યો છે, તો હું આ 100 ના વાપરી શકું. હું એક બીટ બદલીશ ને તો ત્યાં વર્ડ બદલાઈ જશે. એટલે હું અહીંયા આગળ 300 કરી નાખું છું. હવે મેપ જ્યારે આ બીટ ઓન હોય ત્યારે થવું જોઈએ તો અહીં ટીક હશે, અને ઓફ હોય તો બંધ હશે. હવે ટાર્ગેટ એડ્રેસ મતલબ મારે ક્યાં મોકલવું છે તો હું અહીંયા આગળ HMI માં બી સેવ કરી શકું છું. અને com2 માં ડાયરેક્ટ નાખવું હોય તો com102 એટલે આ બાજુ પાઇપલાઇન આમ નાખ્યું એટલે પાણી એમ ના, પણ મારે અંદર સેવ કરાવો તો આ નાખું છું જે જ પેલું HAW મતલબ અહીંથી સિલેક્ટ કરી શકું છું બધું, બીજું કશું નથી. આવી ગયું. આમાં બી ડેટા ટાઈપ તો તમારે સાઇન્ડ જ રાખવાની છે, એ પ્રમાણે સેવ થાય. આ ગ્લોબલ મેપિંગ કંટ્રોલ બી આપે છે. આ જેટલું સિલેક્ટ કરું બધું એક જ બીટ થી ચાલુ થાય અને બંધ થાય તો કરી શકું. આટલું કરીને એડ કરું છું એટલે આખો ડેટા પડી ગયો. હવે આ તમને બીજે મેપમાં બીજે ક્યાંય નહીં દેખાય, અહીંયા દેખાશે. તમને યાદ રાખવું પડે કે મેં મેપિંગ કર્યું છે તો આ ડેટા અહીંયા 100 માં પડી રહ્યો છે. હવે તું વિચાર અહીંથી બી નાખે છે અને બેકગ્રાઉન્ડ સ્ક્રિપ્ટ થી બી નાખે તો શું થાય? એટલે ઇન્ટરનલ કન્ફ્યુઝ થશે એટલે પોતાની રીતે પેલું થશે. એક પેટર્ન ખબર પડી? એટલે હવે આ મેપિંગ ને યુઝ કરવું હોય તો હું કરી શકું છું મારી રીતે, અને અહીંથી કરવો જ કરી શકું. બંનેને કન્ફ્લિક્ટ નહીં થવાનું. હવે ડેટા મેપિંગ નો આખો કન્સેપ્ટ ક્લિયર થઈ ગયો, બરાબર.